तो वही मदद को करते हैं। किसी को कोई भी प्रश्न कोई कोई रास्ता में बाजू वाला जो पारस का डेंट में आप जानकारी कर લાઇટ વિભાગે એમને ખાસી કહેજો કે બરોબર એક તો દિવાળી એવું નથી કે ખાલી પરિક્રમા જ પબ્લિક જલ્દી વહેલું થઈ જાય આપણા તહેવારો આવે સર એ બધું નહીં દીધું છે અને આ વખતે તો આપણે ભવનાથ આપણે પહેલાં આપી દીધું છે કે કોઈ પ્રોબ્લેમ નથી આપણે તૈયારી કરી પણ છતાં ફાયદોની બીજી વ્યવસ્થા પણ ત્યાં હોય કરે તાત્કાલિક કનેક્શન થઈ જાય રાખ્યું ઓકે ઓકે આવનાર યાત્રી છે પહેલી વાર આવ્યા છે ખબર હોતી નથી કે ક્યાંથી રિક્ષા મળે છે અને ક્યાંથી આપણે બેસાય એ પ્રશ્ન બહુ મોટો છે અને કાયમી નો પ્રશ્ન છે गाड़ी को रुका है तभी आप वो गाड़ी के साथ लेके हमारे पास पास है मुझे क्यों जाने मना करते ડબલ સામાન ચાહીએ સર દિક્કત પરિક્રમા 31 ઓક્ટોબર થી 4 નવેમ્બર સુધી યોજાશે એના આયોજન માટેની આજે એક બેઠક મારા અધ્યક્ષસ્થાને કલેક્ટર ઓફિસ ખાતે રાખવામાં આવી હતી જેમાં તમામ સાધુ સંતો હાજર રહ્યા હતા તથા સ્વયંસેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા એમને વિવિધ સૂચન કર્યા છે એ સૂચનો અમે ધ્યાનમાં લીધા છે જે કામગીરી થઈ શકે એમ છે એ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી છે મુખ્યત્વે એક રજૂઆત એવી હતી એમની કે પરિક્રમાનું સમય બદલવો સ્થળ બદલવો અને તારીખ વહેલી શરૂ કરવી એ નીતિ વિષયક બેસિક બાબતો છે એમાં ધાર્મિક આસ્થા પણ જોડાયેલી છે એ જ્યારે કલેક્ટર સાહેબ આજે એક ઇલેક્શન કમિશનની મિટિંગમાં ગયા છે એમની સાથે એસપી સાહેબ સાથે અને ફોરેસ્ટ સાથે ચર્ચા કર્યા પછી એમને નિર્ણય કરવામાં આવશે બાકી બધા સૂચનો હતા એ બધું સારી રીતે કઈ રીતે મેળો થઈ શકે એ અંગેના હતા એ અમે તંત્ર ધ્યાન પર લીધા છે અને એ અંગે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ ખાસ કરીને વિવિધ ખાતાઓને એમની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે આરોગ્ય પાણી પુરવઠા બોર્ડે પાણી વ્યવસ્થા કરવાની છે જંગલ ખાતે ફાસ્ટની વ્યવસ્થા કરવાની છે પોલીસ ટ્રાફિક એ જંગલ ખાતાનું પણ કંટ્રોલ રૂમ હશે મહાનગરપાલિકાનું પણ કંટ્રોલ રૂમ હશે સાફ સફાઈ થી માંડીને તમામ વ્યવસ્થા કરવા માટે જે દરેક અધિકારી સૂચના આપી દેવામાં આવી છે અને બહુ વ્યવસ્થિત રીતે અને સુયોગ્ય રીતે આ વખતે આયોજન થાય એના માટે ભવ્ય તંત્રના હંમેશા પ્રયત્ન રહેશે.